અંકલેશ્વર તાલુકાના પાનોલી જીઆઈડીસી ખાતે આજે સવારના સમયે ગેસ ભરેલું ટેન્કર પલટી મારતા કેટલા યુવકોને તેની અસર થઈ હતી. આ બનાવમાં એકનું મોત નિપજ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર પાનોલી જીઆઈડીસીમાં આવેલ રિસાયકલિંગ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ, જે સોલિડ અને લિક્વિડ કેમિકલનું હેન્ડલિંગ કરે છે, જેમાં કેમિકલ વેસ્ટ ભરેલું ટેન્કર ખાલી જવા માટે આવ્યું હતું. દરમિયાન સવારે 5:45 ગાળામાં ટેન્કરનું વાલ્વ ખોલવી વખતે પાઇપમાંથી ગેસ લીકેજ થતા સ્થળ પર હાજર કર્મચારીઓ એમડી તથા તોલારામ યાદવ, રાકેશ રાજેશ યાદવ, દશરથ યાદવ, નીતિન કે પટેલ તેમજ ધનેશ પટેલ ગેસને અસર થતા તેને તાત્કાલિક સારવાર માટે ખસેડાયા હતા. પરંતુ તમામ અસરગ્રસ્તોની હાલત વધુ ગંભીર જણાતા કેટલાકને એકે પટેલ હોસ્પિટલમાં એંકલેશ્વર ખાતે તેમજ એમડી રજા તોલાવર યાદવની સારવાર માટે ભરૂચની બરોડા ખાતે ખસેડાયા હતા. ત્યારે દશરથ રામકિશન યાદવને સારવાર દરમિયાન મોત નિપજતા અંકલેશ્વર તાલુકા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જણાવ્યું હતું. મેરા નામ નારાયણ યાદવ હૈ, મેં RSPL કંપનીમાં ડ્યુટી કરતા હું, ઓર યે જો દશરથ યાદવ હૈ ઇસકો ગેસ લગા હૈ ડેડ બોડી પર. અભિસૈયદ, એસના ન્યૂઝ, ભરૂચ.